हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज આપણે એક નવા વિડિયો સાથે હાજર થયા છે। આજે આપણે ઘઉંના અને રવાના લાડુ બનાવીશું। કેમ કે હવે ગણપતિ ચોથ આવે છે તો ગણેશ ચતુર્થી વખતે બધાના ઘરે લાડુ તો બનતા જ હોય છે। અલગ અલગ રીતે આપણે બનાવતા હોઈએ છે। હું આજે ઘઉંના અને રવાના લાડુ ખાંડના આપણે બનાવીને હું તમારી જોડે શેર કરીશ। તો હું તમને પહેલા એના ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં। जो लगभग 200 ग्राम जेटलो मैं रवो लीधो छे अने 500 ग्राम घऊनो लोट छे। पछी आ 250 ग्राम जेटલું दूध छे जेनाथी आपणे एना मुठिया वाळवाना छे। एक जायफळ छे, एलची पाउडर छे 1 થી 1.5 चमची, खांड छे जे आपणे दरवानी छे आ उमेरवा माटे, अने घी छे, तेल छे। हवे आपणे एने बनावવાની શરૂઆત કરીએ। પહેલા एमां रवो उमेरी दઈએ। घऊना अने रवाना लाडू खूब सरस थाय छे। तमे आमां बेसन बी उमेरी शको। घऊना अने बेसनना पण सरस बने छे, पण आ घऊना अने रवाना आपणे बनावीशुं ने तो रवाने लीधे थोड़ा करकरा बहु सरस बनशे अने लागे छे पण खूब सरस, एम व्हाइट व्हाइट लाडू बनशे एने लीधे। जो रवो आपणे मिक्स थई गयो छे, हवे एमां आपणे मुठ्ठी पड़तुं माण लेवानुं छे। तेल एमां उमेरीशुं। आमां मैं मुठ्ठी 5 चमची तेल लीधुं छे, केम के आमां मुठ्ठी पड़तुं माण लेवुं पड़े छे आपणे, तो एनाथी बहु सरस बने छे। हवे आपणे बधुं माण ने बधुं मिक्स करी दઈએ। जो આપણું મોણ અંદર મિક્સ થઈ ગયું છે, જો હું તમને બતાવું આવી રીતે મુઠ્ઠી પડતું માણ લેવાનું છે। જો આવી રીતે એમ એનું વળી જવું જોઈએ, લોટ આ મુઠ્ઠિયા વળવા જોઈએ એમ। જો આ રીતે આપણે મોણ લેવાનું છે એનું। હવે આપણે પાણીથી પણ આપણે એના મુઠ્ઠિયા વાળી શકીએ, પણ આપણે દૂધ લઈએ છે કેમ કે દૂધને લીધે ચોખ્ખા સરસ રહેશે। આપણે મુઠ્ઠિયા થોડું ઉફાળું દૂધ લેવાનું છે। હવે બધું મિક્સ કરીને આપણે એના મુઠ્ઠિયા વાળી લઈએ। जो आपणा मुठिया वळे ने ए प्रमाणे आपणे एनो लोट राखवानो छे। जो आ रीते मुठिया वળી जवा જોઈએ आपणा। एम थोड़ा पतला वारीए ने आपणे तो ए केवुं छे के आपणे ज्यारे तरीए ने त्यारे अंदरथी पण सरस कूक थई जाय तळती वखते, नहीं तो बहारथी लाल थई जाय अने अंदर काचा रही जाय। पण आपणे पतला राखीशुं एना मुठिया એટલે તળવામાં આપણને સારું પડે। જો આ રીતે મિક્સ કરીને લેવાનું છે અને કઠણ રાખવાનું છે। અને આવા પતલા ઘણા આવી રીતે પણ વારે છે। આમ છે તો આમ મુઠ્ઠિયા વારવાના અને પછી આમ આંગળીથી દબાવીને એનો આમ શેપ આપવાનો હોય છે। જો આ રીતે પણ ઘણા બનાવતા હોય છે, પણ હું આ રીતે બનાવું છું તો આ રીતે સહેલાઈથી તળાઈ પણ સરસ જાય છે અને કાચા નથી રહેતા। કેમ કે રવાના હિસાબે થોડું કરકરું છે ને આપણો લોટ, તો તળાતા થોડી વાર લાગશે, એટલે આપણે એને ધીમા તાપે તળવાના છે। जो आ रीते आपणे मुठिया वाળી लेवाना छे। बधा लोटना આવી રીતે मुठिया वाળી लेवाना छे। અને આ बाजू मैं तेल पण गरम करवा धीमा तापे मूकी दीधुं छे, એટલે आपणा मुठिया पण तैयार થઈ જશે અને તેલ પણ ગરમ થઈ જશે। એ રીતે આપણે બનાવી લઈએ અત્યારે। જો આપણા બધા મુઠિયા તૈયાર થઈ ગયા છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે। હવે આપણે એમાં તળવા મૂકી દઈએ। તાપ પણ મેં મીડિયમ જ રાખ્યો છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો, આપણે ધીમા તાપે તળવાના છે એને।
ગુલાબી કલરના થાય ત્યાં સુધી આપણે એને તળાવવા દેવાના છે. જો આપણે આ રીતે ગુલાબી થાય ત્યાં સુધી તળાવવા દેવાના છે. જો તળાઈ જશે ને એટલે એ ફાટી પણ જશે. જુઓ છે ને, એટલે આપણે સમજી લેવાનું કે અંદરથી પણ સરસ ચડી ગયા છે. આવી રીતે એની તેડ પડી જશે. જુઓ, તિરાડ પડી જશે આની. આવી રીતે ગુલાબી કલરના આપણે તળી લેવાના છે. બધા એ રીતે જ આપણે તળી લેવાના છે. જો આપણા હવે મુઠિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ઠંડા કરવા મૂકી દઈએ. ત્યાં સુધીમાં જાયફળ ક્રશ કરીને ખાંડ પણ આપણે દળી લઈએ. જો આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે, હવે આપણે એને આવી રીતે બધા ટુકડા કરી દેવાના છે અને પછી મિક્સરમાં ક્રશ કરી દેવાના છે. અને ખાંડ પણ આપણી દળાઈ ગઈ છે અને જાયફળ પણ ક્રશ થઈ ગયું છે આપણું. જો આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે અને આપણે ભાંગીને પણ એનો ભૂકો કરી દીધો છે. હવે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈએ. જો આપણે ક્રશ થઈ ગયું છે, હવે આપણે ચાળણીથી ચારી લઈએ. જો આપણું ક્રશ થઈને તૈયાર થઈ ગયું છે અને સરસ કણકાદાર બન્યું છે. જુઓ, કણકાદાર બહુ સરસ થયું છે મિશ્રણ આપણું. હવે આપણે એમાં જાયફળ ઉમેરી દઈએ. 1 નંગ જાયફળ છે આપણે લીધું હતું. અને એલચી પાવડર પણ ઉમેરી દઈએ આપણે. એલચી પાવડર પણ 1 ચમચી છે આપણે. અને આ બધું મિક્સ કરી લઈએ. પછી આપણે ખાંડ ઉમેરીએ. જો હવે આપણે જે ખાંડ લીધી હતી તે ક્રશ કરી દીધી છે ને, હવે એને ઉમેરી દઈએ આપણે. તમે ગળપણ ખાંડનો તમે તમારી રીતે ઉમેરી શકો છો. કોઈકને વધારે ગળવું જોઈતું હોય, કોઈકને ઓછું ગળપણવાળું ભાવતું હોય. આપણે આ મીડિયમ છે, નથી ગળ્યું વધારે કે નથી ઓછું, મીડિયમ આપણે ઉમેરી છે ખાંડ. એટલે આપણા લાડુ નહીં વધારે ગળ્યા બને કે નહીં મોરા લાગે તમને, એ રીતે આપણે બનાવ્યું છે. હવે આપણે ખાંડ અંદર મિક્સ કરી લઈએ. મેં અત્યારે વધારે ક્વોન્ટિટીમાં લાડુ બનાવ્યા છે, કેમ કે હું મારા ઘરે ગણપતિ બેસાડું છું, તો મારે પ્રસાદ ધરાવવા માટે પણ જોઈએ છે અને ગણેશ ચતુર્થીનો થાળ ધરાવવા માટે પણ બનાવ્યા છે. એટલે મેં અત્યારે વધારે ક્વોન્ટિટીમાં લાડુ બનાવ્યા છે. જો હવે આપણે એમાં ઘી ઉમેરી લઈએ. ઘી આપણું લગભગ 200 ગ્રામ જેટલું જશે અંદર, કેમ કે ખાંડ હોય છે ને એટલે ખાંડને હિસાબે ઘી વધારે વપરાય છે. ગોળ હોય તો એટલું બધું ઘી નથી જોઈતું, પણ ખાંડ હોય ત્યારે ઘી વધારે વપરાય છે. એટલે અત્યારે આપણે 200 ગ્રામ જેટલું ઘી ઉમેર્યું છે. પછી જોઈએ ને તો પહેલાં મિક્સ કરી લઈએ, જોઈએ તો ફરી ઉમેરીશું આપણે.
જો આપણું લાડુનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને આ રીતે જુઓ આમ લાડુ વર એ રીતે ઘી પણ સરસ છે, નથી વધારે ઉમેર્યું આપણે કે નથી ઓછું ઉમેર્યું, આ રીતે લાડુ વરે એ રીતે આપણે ઘી પણ ઉમેર્યું છે જુઓ, અને લાડુ પણ આપણા સરસ વળી જાય છે। જો આ રીતે આપણો લાડુ તૈયાર થઈ ગયો છે, એ રીતે આપણે બધા લાડુ વારી લઈશું હવે। જો આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે અને પ્લેટમાં ગોઠવી દીધા છે। હવે કેવા બન્યા એ તમે હવે મને કહેજો અને તમે બનાવજો ઘરે એ રીતે જરૂરથી, અને કેવા બન્યા તે પણ કમેન્ટ બોક્સમાં મને લખી જણાવજો। ઘરે જરૂરથી બનાવજો, કેમ કે બધાની બનાવવાની રીત અલગ હોય છે। હું આ રીતે બનાવું છું તો મેં એ રીતે તમને શેર કર્યું છે તમારી સાથે, તો તમે જરૂરથી બનાવજો, કમેન્ટ બોક્સમાં બી લખી જણાવજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો, ભૂલતા નહીં, અને શેર કરવાનું પણ ભૂલતા નહીં। હવે આપણે નવા વિડીયોમાં મળીશું। જય શ્રી કૃષ્ણ, બાય, જય શ્રી કૃષ્ણ મિત્રો।